સમાચાર બોટાદથી પ્રાપ્ત થઈ રહ્યા છે। બોટાદ જિલ્લામાં સાર્વત્રિક ભારે વરસાદના કારણે રાણપુર તાલુકાના મોટી વાવડી ગામમાં મોટી સમસ્યા સર્જાઈ। બોટાદને જોડતા રસ્તા પર નીલકા નદી પર આવેલું નાળું ધોધમાર વરસાદથી ધોવાઈ જતા તૂટી ગયું હતું, જેથી વાહન ચાલકો અને ગ્રામજનોને હેરાન પરેશાન થવાનો વારો આવ્યો છે। હાલ નાળા પર માટી નખાવીને રસ્તો ચાલુ તો કરાયો છે। આ નાળું સાંકડું અને બોગસ કામ હોવાનો ગામ લોકો આક્ષેપ કરી રહ્યા છે। તાત્કાલિક મોટો પુલ બનાવવા ગ્રામજનો માંગ કરી રહ્યા છે અને વરસાદના કારણે નાળું ધોવાતા નાળામાં મોટું ગાબડું પડ્યું હતું, જેના કારણે વિસ્તારના લોકો જિલ્લા કેન્દ્ર સુધી જવામાં પણ તેઓને હાલાકી પડી રહી છે। વાવડી રોડ એટલે બોટાદ જિલ્લાને જોડતો રસ્તો છે। આ રાણપુર તાલુકાનું ગામ છે। હવે અહીંયા આ રોડ તૂટી ગયા પછી અમારો હાવ જિલ્લાનો વ્યવહાર બંધ થઈ ગયો હતો। 7-8 ગામનું હટાણું અને અમારે જાગીને જવાનું, ખાલી એક મોટી વાવડીને 500 જણા અપડાઉન કરે છે અને એવી મુશ્કેલી છે કે ન પૂછો વાત। હવે આ પાણી ગળે એવું નથી, આ રોડ નાળું હાલે એવું નથી। અત્યારે કદાચ આ સરપંચની માટી નખાઈ રાગે કર્યું છે, પણ કાંઈ આની આ પોઝિશન થવાની છે। અહીંયા ખરેખર સ્લેબ ડેમ એમની ભાષામાં કહેવામાં આવે, ઊંચું નાળું મૂકે તો જ થઈ જશે સાહેબ। આ હેઠળ બધું પડતર થઈ ગયું। ખેડૂતો બે સમજો આવ એમ કે હે ભગવાન હવે એમે નથી પૂગતા અને તું ભૂગજે। હવે ભગવાન પાસે જાય, કારણ કે પ્રધાનને ન સાંભળે, મંત્રીને ન સાંભળે, ધારાસભ્ય ન સાંભળે, અધિકારીઓ કોઈને ગાંઠતા નથી, સાંભળતા નથી સાહેબ। અમે આમ ખેડૂત આવ નારાજ। 3 વર્ષથી વારંવાર તૂટી જાય છે આ નળ અને વારંવાર અમારે પંચાયતથી અમે પુરાણ કરી અને વાહન હાલે એવું કરીએ છીએ, વળી પાછું કે મોટી વાવડીથી આ બોટાદ જતો રસ્તો છે અને આ ગામની સીમનો રસ્તો છે ને ત્યાં ડેમ પેક ડેમ બનાવેલો છે, એનું નાળું તૂટી ગયેલું છે અને દર વર્ષે આની આ પોઝિશન રહે છે। અમારા ગામના છોકરાઓ કેટલા હીરા ગામમાં બોટાદ જાય છે, એને બહુ તકલીફ પડે છે અને જઈ શકતા નથી। અને સાહેબ આ જે રહ્યું ને નાળું, એ નાળું નથી, આ નીલકા નદી છે। અહીંયા એ વખતે આપણે ઓવરબ્રિજની માંગણી કરી જ હતી કે અહીંયા મોટો પુલ બનાવો। પછી બીજા નંબરમાં કે આ રસ્તો જે રહ્યો ને અહીંયા 10 ગામને લાગુ પડતો બોટાદ જવા માટેનો છે। બીજું કે આ સામાન્ય પાણી આવે છે એવી પરિસ્થિતિ નથી, એકઝેટ લગભગ હું માનું ત્યાં સુધી અહીંથી 10 કિલોમીટર આગળથી આની ઉત્પત્તિ થાય છે અને ભીમનાથ આ જે નદી રહી નીલકા એનું આ અહીંથી